ઈસુની જય. હાલેલુયા. ઈશ્વરનો શબ્દ જીવંત છે અને આ શબ્દ કોઈ પણ બાબત કરતાં અનુપમ અને શ્રેષ્ઠ છે એ સમજવું જરૂરી છે. ઈશ્વરની પ્રકૃતિનો અભ્યાસ કરવો જોઈએ, જે આપણી જિંદગીમાં પૂરેપૂરું બદલાણ લાવે છે. તમે કહેશો કે ઈશ્વરની વાણી અમુક વાર કાળી તો અમુક વાર લાલ હોય છે, જે ઈસુ શબ્દો દ્વારા સફેદ કાગળ ઉપર લખે છે. પરંતુ આ તેમનાથી કંઈ વધારે છે. બાઇબલમાંથી ઈશ્વર વાણીની સાચી સમજ મળે છે. સ્તોત્ર સંહિતા અધ્યાય 33 કડી 6 જોઈએ. પ્રભુના શબ્દથી આકાશો અને તેમના મુખની આજ્ઞાથી સૂર્ય, ચંદ્ર અને સર્વ તારાગણો ઉત્પન્ન થયા. એટલે શ્વાસનો ખરો અર્થ થાય છે આત્મા. આપણે જોઈએ કે ઈશ્વરના શબ્દથી સ્વર્ગ સર્જાયું. ઈશ્વરનો શબ્દ અને ઈશ્વરનો આત્મા બંને વચ્ચે બહુ નજીકનો સંબંધ છે. આ બંને ઘટકો પવિત્ર આત્મા, સર્વશક્તિમાન ઈશ્વરનો શ્વાસ અને ઈશ્વરનો શબ્દ બંને એકદમ નજદીક છે અને બંને સાથે કામ કરે છે. આમ બે શક્તિશાળી પ્રભાવ દ્વારા આખા વિશ્વનું સર્જન ઈશ્વરના શબ્દ અને ઈશ્વરના આત્મા દ્વારા થયું છે. ઈશ્વરનો શબ્દ અને ઈશ્વરનો આત્મા, ઈશ્વરનો શબ્દ અને ઈશ્વરનો આત્મા, ઈશ્વરનો શબ્દ અને ઈશ્વરનો આત્મા, આ દ્વારા સ્વર્ગ અને આખા બ્રહ્માંડની રચના થઈ છે. પ્રભુનો આભાર, ઈસુનો આભાર. એટલે આપણે મુખ્ય નિયમને જાણવો જરૂરી છે કે ઈશ્વરનો શબ્દ અને ઈશ્વરનો આત્મા હંમેશા સાથે કામ કરે છે. તેઓ સંપૂર્ણ સામંજસ્યપૂર્ણ કામ કરે છે. અને આપણે જોઈએ છીએ કે ઉત્પત્તિ 1:2 ઈશ્વર સૌથી પહેલાં શબ્દ બોલ્યા. સર્વત્ર અંધકાર હતો, એટલે ઈશ્વર શબ્દ બોલ્યા અને એ શબ્દથી પ્રકાશ પ્રગટ્યો. ઈશ્વરની શક્તિ પાણી ઉપર ઘૂમતી હતી, પરંતુ કંઈ ન થયું. પરંતુ જે ક્ષણે ઈશ્વર બોલ્યા, પ્રકાશ પ્રગટો અને પ્રકાશ પ્રગટ્યો. આમ ઈશ્વરે શબ્દ વાપર્યો અને શબ્દએ કામ કર્યું. એટલે ઈશ્વરની શક્તિ અને શબ્દ બંને આખી સૃષ્ટિનું સર્જન કર્યું. પ્રભુનો જય, ઈસુનો જય. પ્રભુનો જય, ઈસુનો જય. એટલે જ્યારે આપણે ઈશ્વરની શક્તિ અને ઈશ્વરનો શબ્દ આપણા જીવનમાં ગ્રહણ કરીએ છીએ, ત્યારે આપણામાં ખરેખર સંપૂર્ણ ઈશ્વરીય શક્તિનો સંચાર થાય છે. અને જ્યારે આ બંને ઘટકો, જેમણે આખી સૃષ્ટિનું સર્જન કર્યું, તે જ શક્તિ આપણામાં આવે છે અને આપણામાં કામ કરે છે. ઈશ્વરનો શબ્દ ક્યારેય નિષ્ફળતા નથી લાવતો. હાલેલુયા, ઈસુનો આભાર. હાલેલુયા, ઈસુનો આભાર. યશાયાનો ગ્રંથ 55મો અધ્યાય અને તેની 11મી કડી. તે જ રીતે મારા મુખમાંથી નીકળતો શબ્દ એમને એમ પાછો મારી પાસે આવતો નથી. મારી ઈચ્છા પાર પાડ્યા વગર અને મેં સોંપેલું કાર્ય સિદ્ધ કર્યા વગર એ પાછો ફરતો નથી. મારા મિત્રો, પ્રભુએ આપણને આખી સૃષ્ટિમાંથી ઉત્તમ ભેટ આપેલી છે અને એ કહે છે કે શું તમે મારી વાણીને સ્વીકારવા તૈયાર છો? તેને હૃદયમાં ગ્રહણ કરો અને તમારા મુખેથી બોલો, અને એ શબ્દ તમારા જીવનમાં મબલક પાક લઈ આવશે. પિતા પરમેશ્વર, તમારો આભાર કે તમે આ સુંદર સવારે મને શીખવ્યું છે કે તમારી શક્તિ અને શબ્દ બંને સાથે મળી મારા મુખના શબ્દોને શ્રદ્ધાથી ભરાઈ જવા દો, જેથી એ શક્તિ મારી શ્રદ્ધાને લઈ મારા જીવનમાં જે કંઈ જૂનું છે
તે સંપૂર્ણ રીતે નષ્ટ થઈ જાય અને મારામાં નવજીવન લઈ આવે. પ્રભુ, તમારો આભાર, કેમ કે તમારી શક્તિ અને શબ્દ દ્વારા મારામાં રહેલી દરેક નકારાત્મક બાબત, દરેક દુઃખની લાગણી, દરેક નબળાઈ, દરેક ખોટી ટેવ જે પણ મારા ભૂતકાળમાં અનુભવી હતી, તે બધી બાબતો તમારા શબ્દ દ્વારા નષ્ટ પામે અને મને ફરીથી નવજીવન પ્રાપ્ત થાય. મારા મિત્રો, ઈસુ તમને પ્રેમ કરે છે અને આ પ્રમાણે બોલતા રહો: ઈસુ, હું તમારો આભાર માનું છું, કારણ તમે મને પ્રેમ કરો છો અને હું તમને પ્રેમ કરું છું. ઈસુ, તમે મને પ્રેમ કરો છો અને હું તમને પ્રેમ કરું છું. ભગવાન ઈસુ, તમે મને પ્રેમ કરો છો અને હું તમને પ્રેમ કરું છું. જેમ જેમ આ શબ્દો તમે બોલશો, આખી સૃષ્ટિ જે પ્રેમ છે, એ જ પ્રભુનો પ્રેમ તમારા જીવનમાં જે કંઈ હૃદયની લાગણી છે, જે તમારામાં ભૂતકાળમાં અનુભવી રહ્યા હતા, તેમાં સાજાપણું આવશે. જે પણ નકારાત્મક બાબત તમારામાં ઉત્પન્ન થઈ રહી હોય, જે ઈશ્વરના રાજ્યનું નથી, એ બધું નષ્ટ થવાની શરૂઆત થાય છે. જ્યારે તમે બોલશો, વિશ્વાસ રાખશો, ધ્યાન ધરશો કે પ્રભુ તમને પ્રેમ કરે છે, બિનશરતી પ્રેમ કરે છે. પ્રભુ અત્યારે તમારી સાથે છે અને તમને બધા બંધનમાંથી મુક્ત કરે છે. મારા મિત્રો, તમે જીવનમાં જે પણ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હોય, બોલતા રહો: ઈસુ મને પ્રેમ કરે છે અને હું ઈસુને પ્રેમ કરું છું. તેણે મને બધા બંધનમાંથી છુટકારો આપ્યો છે. ઈસુ ખ્રિસ્ત, તમારો આભાર, કારણ મને દરેક બંધનમાંથી સંપૂર્ણ રીતે છુટકારો આપ્યો છે. ઈસુના નામમાં, આમેન.